મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? લાસ્ટ લેક્ચરમાં આપણે વિસ્તરણના દાખલા, કિંમત સૂત્રના દાખલા જોઈ ગયા હતા. હવે સ્વાધ્યાય 2.5 પ્રશ્ન 8ના 3 દાખલા તમને હોમવર્કમાં આપ્યા હતા. ઓકે, તો એ હોમવર્કમાં આપેલા દાખલા તમને કહેલું કે હું જ જાતે ગણાવીશ. તો આજે આપણે 3 દાખલા જોઈ લઈએ અને ત્યાર પછી સ્વાધ્યાય 2.5નો લાસ્ટ પ્રશ્ન નંબર 15 લંબાઈ અને પહોળાઈ આધારિત છે. તો એ જે દાખલા છે એ આપણે વર્ગખંડની અંદર જ્યારે ભેગા થઈશું ને ત્યારે જોઈશું. ઓકે, ફરીથી કહું છું, પ્રશ્ન નંબર 15 ક્વેશ્ચન નંબર 15 એ આપણે વર્ગખંડની અંદર જ્યારે ભેગા થઈશું ત્યારે જોઈશું. ઓકે, હમણાં આપણે સ્વાધ્યાય 2.5 પ્રશ્ન નંબર 8 એના જે 3 દાખલા હોમવર્કમાં આપેલા હતા એ 3 દાખલા કરાવવા કીધું હતું. તો આપણે 3 દાખલા જોઈ લઈએ. એટલે આજે આપણું એ ચેપ્ટર અહીં પૂર્ણ થશે. ચેપ્ટર પૂર્ણ થાય એટલે આપણને ખબર જ છે, અસાઇનમેન્ટ સ્વરૂપે એક વર્કશીટ આપવામાં આવે છે. એ વર્કશીટ તમને આપવામાં આવે છે પીડીએફમાં. તે વર્કશીટ તમારે કમ્પ્લીટ કરવાની છે. 3 દિવસની અંદર વર્કશીટ કમ્પ્લીટ થઈ જાય એ રીતના ગણું. રોજના 10 દાખલા ગણશો ને તો પણ તમારી વર્કશીટ આરામથી કમ્પ્લીટ થઈ જશે. ઓકે, તો આજે આપણે ચેપ્ટરને અહીં પૂર્ણાહતિ જાહેર કરીશું. ઓકે, પણ છેલ્લો જે પ્રશ્ન છે સ્વાધ્યાય 2.5નો એ આપણે ક્યારે જોઈશું? જ્યારે વર્ગખંડમાં ભેગા થઈશું ત્યારે. એટલે એક્ઝામમાં પણ આપણે એ પ્રશ્ન કરવાનો નથી. અને આગળ પણ આપણે 2 લેક્ચરમાં તમને કહી ગયા છે. હવે પછીની જે એક્ઝામ છે આપણી 21 તારીખે, તો એની અંદર આપણે ચેપ્ટર નંબર 2 લઈશું. કઈ લઈશું? ચેપ્ટર નંબર 2 બહુપદીઓ જ લઈશું આપણે. હમણાં તાજું ચાલેલું છે એટલે આવડી પણ જશે. ઓકે, તો ચાલો આપણે પહેલાં 3 દાખલા જોઈએ. સ્વાધ્યાય 2.5 બુક પ્રશ્ન નંબર 8 નીચેના પૈકી પ્રત્યેકના અવયવ પાડો. ચાલો, અવયવ પાડવાના છે એટલે આપણને ખબર છે આ કયા પ્રકારના અવયવ છે. તો a - b હોલ ક્યુબ કયા પ્રકારના છે? a - b હોલ ક્યુબ અને a + b હોલ ક્યુબ. એટલે કે a - b હોલ ક્યુબ લઈએ તો શું આવે છે? a ક્યુબ - b ક્યુબ - 3a² b + 3ab સ્ક્વેર. અને જો a + b હોલ ક્યુબ લઈએ તો a ક્યુબ + b ક્યુબ + 3a² b + 3ab સ્ક્વેર. ઓકે, ખબર પડે? હા ને? તો આપણે એના આધારિત અવયવ પાડીશું. અને ચાલો એમાં દાખલા નંબર 3 27 - 125a³ - 135a + 225a સ્ક્વેર. એટલે કે 225a². ક્લિયર? ખબર પડી જશે. અને ચાલો હવે આપણે એને કયા અવયવ પાડવાના છે? a - b હોલ ક્યુબ. બરાબર? એટલે કે પહેલાં તો આપણે પાસે a - b હોલ ક્યુબ લઈએ તો શું આવવાનું છે? a ક્યુબ - b ક્યુબ. તમને આગળ કીધું એ પ્રમાણે a ક્યુબ - b ક્યુબ લઈ આવવાનું. હવે આપણે અહીં લખવું હોય તો 27 એટલે કોનો ઘન? 27નું ઘન મુકાવીએ તો 3 આવે. 3નો ઘન 27. 125 એટલે કોનો ઘન? 5નો ઘન ઇન્ટુ a એટલે 5a³. હવે સિમ્પલ તમને કીધેલું કે જે a ક્યુબ - b ક્યુબ આવે ને એના આધારે જ એના પછીના પદ આવી જાય. અને સિમ્પલ અને સરળ. તમારે ડાયરેક્ટ તમને તમારા નિત્યસમ જ ખબર હોવા જોઈએ કે આપણે એના નિત્યસમ શું પડે છે? a ક્યુબ - b ક્યુબ - 3a² b. 3 a એટલે કોણ? 3 સ્ક્વેર એટલે 3નો વર્ગ ઇન્ટુ b એટલે ઇન્ટુ 5a + 3ab સ્ક્વેર. a એટલે કેટલા? 3. b સ્ક્વેર એટલે 5a હોલ સ્ક્વેર આવી જાય છે. અને હવે આપણે તમને કીધેલું તેમ એકવાર તમારે ચેક કરી
લેવાનું, બરાબર છે. 3 ઇન્ટુ 3નો વર્ગ ઇન્ટુ 5a, 3 3 તાલી 9 ગુણ્યા 5a, 9 તાલી 27, 27 ગુણ્યા 5, ચાલો 27 ગુણ્યા 5, 5 દુ 10 ને 3 13, આવી જાય છે 135 એ આપણા રકમમાં. થઈ ગયું ને? એટલે સિમ્પલ તમારે ફક્ત સૂત્રનો જ નિત્યસમનો જ ઉપયોગ કરવાનો છે, ઓટોમેટિક તમારો દાખલો બેસી જાય. ઓકે, હે ને? એટલે આ ટેકનિક યાદ રાખવાની. ચાલો એ જ પ્રમાણે નીચેનું જોઈએ તો 3 ગુણ્યા 3 ગુણ્યા 5 એ આખાનો વર્ગ, એટલે કે 3 ગુણ્યા 3 ગુણ્યા 5 50, 25 ગુણ્યા a સ્ક્વેર, 3 તાલી 9 ગુણ્યા 25 a સ્ક્વેર, 25 નવા કરી જુઓ, 9 50 45, 9 દુ 18 ને 4 22, 225 a સ્ક્વેર આવી જાય છે. 225 a સ્ક્વેર થઈ ગયું. એટલે આપણી પાસે શું આવી ગયું? આ તો આપણી પાસે a ક્યુબ માઇનસ b ક્યુબ માઇનસ 3a સ્ક્વેર b પ્લસ 3ab સ્ક્વેર, એટલે કે શું થઈ જાય? a માઇનસ b હોલ ક્યુબ અવયવ છે, એટલે કે 3 માઇનસ 5a ઇન્ટુ 3 માઇનસ 5a ઇન્ટુ 3 માઇનસ 5a આવી ગયો આન્સર. આ આપણો આન્સર છે. ખૂબ જ સહેલો અને થઈ જાય તેવા જ દાખલા છે. તમને કીધેલું, તમને આવડી પણ જશે. ઘણા બધાના આઈ થિંક સો આવી જ ગયા હશે જવાબ. જો એક વખત 2 વખત કે 3 વખત પ્રેક્ટિસ કરી હશે ને તો આન્સર આવી ગયો હશે. 64a ક્યુબ માઇનસ 27b ક્યુબ માઇનસ 144a સ્ક્વેર બી પ્લસ 108 ab સ્ક્વેર. ચાલો 64 એનો ઘન ઓછા 27 બીનો ઘન ઓછા 144 a સ્ક્વેર બી વત્તા 108 ab સ્ક્વેર. ઓકે, ચાલો આ પણ ખૂબ જ સિમ્પલ દાખલો થઈ જાય. જે આપણે આગળનો કરી ગયા એ જ પ્રમાણે a ક્યુબ માઇનસ બી ક્યુબ પહેલાં લઈ આવીએ. 64નું ઘનમૂળ નીકળી શકે 4, એટલે કે આ શું થવાનું? 4a આખાનો ઘન, 4 ચોક 16 ચોક 64 અને a ક્યુબ 27 તો આપણે હમણાં લખી ગયા 3, એટલે 3b હોલ ક્યુબ. હવે પાછું એકદમ સિમ્પલ, a ક્યુબ માઇનસ બી ક્યુબ આવી ગયું. આપણને શું આવડતું હોવું જોઈએ? નિત્યસમ આવડતું હોવું જોઈએ. a ક્યુબ માઇનસ બી ક્યુબ માઇનસ 3ab સ્ક્વેર, સોરી માઇનસ 3a સ્ક્વેર બી પ્લસ 3ab સ્ક્વેર. મિસ્ટેક બોલાઈ ગયું, પણ પહેલાં માઇનસ 3a સ્ક્વેર બી આવશે. ઓકે, અને જો નહીં ખબર પડે ને તો એક્ઝામમાં પણ તમારે અહીં પહેલાં નિત્યસમ લખી જ દેવાના. આપણે જે રીતના આગળના 1-2 દાખલામાં લખીએ છીએ ને એ નિત્યસમ બાજુમાં કે નીચે લખી જ દેવાના કે આના પરથી આવે. એક્ઝામમાં પણ લખો તો ચાલે, એના કોઈ માર્ક કટ થાય નહીં. ઓકે, ચાલો એટલે અહીં શું આવી જવાનું? 3a સ્ક્વેર બી, a સ્ક્વેર એટલે કોણ આવવાનું? 4a હોલ સ્ક્વેર ઇન્ટુ બી એટલે કોણ આવવાનું? 3b પ્લસ 3ab સ્ક્વેર, 3a એટલે 4a, બી સ્ક્વેર એટલે કે 3b હોલ સ્ક્વેર. ઓકે, ચાલો હવે અહીં જોઈ લઈએ તો 3 ઇન્ટુ 4a હોલ સ્ક્વેર ઇન્ટુ 3b. ચાલો 3 ઇન્ટુ 4 ચોક 16a સ્ક્વેર વત્તા 3b, બરાબર છે. ચાલો હવે 16 તાલી 48, 48 ગુણ્યા 3 કરો, 8 તાલી 24, 4 તાલી 12 અને 2 14, 144 a સ્ક્વેર બી આવી જાય છે. 144 a સ્ક્વેર બી. ઓકે, માઇનસનું ચિહ્ન કન્સિડર કરેલું જ છે. એ જ પ્રમાણે નેક્સ્ટ વન શું કીધેલું છે નીચેનામાં? 3 ઇન્ટુ 4a ઇન્ટુ 3b હોલ સ્ક્વેર. ચાલો 3 ઇન્ટુ 4a ઇન્ટુ 3 3 9b સ્ક્વેર, 4 તાલી 12, 12 નવા 108 ab સ્ક્વેર. ચાલો આવી જાય છે 108 ab સ્ક્વેર. થઈ ગયું, આપણા હવે ઓટોમેટિક પડી ગયા ને.
ઓકે, એટલે અહીં શું આવી જવાનું આપણી પાસે 4a માઇનસ 3b આખાનો ઘન. એટલે અહીં શું આવી જવાનું 4a માઇનસ 3b 4a માઇનસ 3b 4a માઇનસ 3b આવી ગયા. ચાલો નેક્સ્ટ વન 5th છે, ખૂબ જ સહેલો દાખલો. ચોથો પણ કદાચ આવડી ગયો હશે, અને કદાચ તમને તકલીફ પડી હોય તો પાંચમામાં બી તકલીફ પડેલી તો ના જ કહેવાય. અને કદાચ આપણે રકમ જોઈને દાખલો નહીં ગણ્યો હોય એવું બની શકે. બરાબર, કેટલાક વિદ્યાર્થી શું વિચારેલી રકમ જોઈને કે ઓ આ તો પીના છેદમાં ક્યુ સ્વરૂપવાળી રકમ છે, તો જવાબ નહીં આવી શકે. બરાબર, એવું વિચારીને કદાચ આપણે દાખલો નહીં ગણ્યો હોય. ઓકે, ચાલો જોઈ લઈએ. 27 પી ક્યુબ માઇનસ 1/216 માઇનસ 9/2 પી સ્ક્વેર પ્લસ 1/4 પી. ચાલો દાખલો છે એકદમ સહેલો. આપણે તો પહેલાં કયા બધા પદ જોઈ લેવાના? a ક્યુબ માઇનસ બી ક્યુબના પદ જોઈ લેવાના. જો a ક્યુબ માઇનસ બી ક્યુબના પદ બેસી જાય, આપણા a ક્યુબ માઇનસ બી ક્યુબના પદ સાચા હોય તો પાછળનું સાચું પડી જ જવાનું છે. a ક્યુબ 27 કન્ટિન્યુ ત્રીજા દાખલામાં આવે છે. ખાલી આગળના દાખલામાં શું હતું? 27 બીનો ઘન. એની જગ્યાએ હવે શું છે? 27 પીનો ઘન. એટલે કે આપણી પાસે 3p હોલ ક્યુબ. હવે 216નું ઘનમૂળ નીકળી શકે? તો હા, નીકળી શકે. 6નો ઘન 216, 6 છંગ 36, 36 છંગ 216. આપણે આગળ પણ એક લેક્ચરમાં વાત કરી ગયા કે 1 થી 25નો વર્ગ અથવા 1 થી 30નો વર્ગ, બરાબર છે, અને એનું વર્ગમૂળ. એક પ્રમાણે 1 થી 10નો ઘન અથવા 1 થી 15નો ઘન સુધી આપણને આવડતું જ હોવું જોઈએ. ચાલો 1/216 માઇનસ 1/6. એક તો 1નો ઘન તો 1 જ થવાનો છે, એટલે 1/6 આખાનો ઘન. ચાલો a ક્યુબ માઇનસ બી ક્યુબ આવી ગયું. સિમ્પલ તમે આને જ લખો માઇનસ 3 a સ્ક્વેર. a સ્ક્વેર એટલે 3p આખાનો વર્ગ ઇન્ટુ બી. બી એટલે 1/6 માઇનસ 3 ઇન્ટુ 3p આખાનો વર્ગ ઇન્ટુ 1/6. જોઈ લો 3a સ્ક્વેર બી બેસી ગયું પ્લસ 3ab સ્ક્વેર. a એટલે કે 3p, બી સ્ક્વેર, બીમાં કોણ છે? 1/6 હોલ સ્ક્વેર. આવી ગયું. ચાલો સિમ્પલ આપણે આનું સાદુરૂપ આપીએ. જુઓ, સાદુરૂપ આપીએ એટલે આપણને ખબર પડી જશે કે આપણી રકમ સાચી કે ખોટી. ઓકે, ચાલો પહેલું જોઈ લઈએ. 3 ઇન્ટુ 3p આખાનો વર્ગ ઇન્ટુ 1/6. ચાલો જોઈએ. 3 ગુણ્યા 3 સાદું આપવા માટે આપણે અત્યારે આ રીતના લખીએ. 3નો વર્ગ એટલે 2 વાર લખાય. પી સ્ક્વેર લખી દઈએ 1/6. ચાલો 3 2 ઝા, બરાબર, 3 ટાલી 9p સ્ક્વેર છેદમાં 2. એક તો ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે એટલે 9/2p સ્ક્વેર આવે છે. 9/2p સ્ક્વેર જોઈ લો, 9/2p સ્ક્વેર. એટલે આનું સાદુરૂપ આ જ આવવાનું છે. આવી ગયું. ચાલો નેક્સ્ટ શું છે બીજામાં? તો 3 ઇન્ટુ 3p ઇન્ટુ 1/6 સ્ક્વેર. ઓકે, ચાલો સાદુરૂપ આપીએ. 3 ગુણ્યા 3 ગુણ્યા p ગુણ્યા 1 ગુણ્યા 1 છેદમાં 6 ગુણ્યા 6. 6નો વર્ગ એટલે 6 ગુણ્યા 6. 3 દુ 6, 3 દુ 6, 1 એકુ 1 છેદમાં 2 2 ઝા 4 ગુણ્યા p 1/4p. જોઈ લો 1/4p આવે છે. આવી ગયું આપણું સાદુરૂપ. અને એટલે હવે શું થઈ ગયું? આ શેના અવયવ છે? a ક્યુબ માઇનસ બી ક્યુબ. શેનું વિસ્તરણ? a ક્યુબ માઇનસ બી ક્યુબ માઇનસ 3a સ્ક્વેર બી પ્લસ 3ab સ્ક્વેર. એ કોનું વિસ્તરણ? તો a માઇનસ બી હોલ ક્યુબ. એટલે આપણી પાસે શું આવી જવાનું? તો 3p માઇનસ 1/6, 3p માઇનસ 1/6, 3p માઇનસ 1/6.
6. ઓકે, ખબર પડી જાય છે ખૂબ જ સહેલા દાખલા. અને ફક્ત આપણને રકમ અઘરી લાગે, બાકી દાખલાઓ ખૂબ જ સહેલા છે. ઓકે ઓકે ફ્રેન્ડ્સ, તો આજે આપણે અહીં સ્ટોપ કરીએ. આ 3 દાખલા આપણે સોલ્યુશનમાં મોકલેલા જ છે. ઓકે, એટલે તમારે ફરીથી આ ગણવાના જરૂર નથી. જો સાચા પડ્યા હોય તો, પણ જો નથી ગણ્યા કે ખોટા પડેલા હોય તો તમારે આ 3 દાખલા ગણવા પડશે. એટલે ફરીથી આવતે આપણે પીડીએફમાં આ 3 દાખલા મૂકી દઈએ. ઓકે, અગેન ફરીથી સૂચના આપી દઉં છું. હવે પછીની જે મેથ્સની એક્ઝામ છે એની અંદર ચેપ્ટર નંબર 2 બહુપદીઓ આખું ફૂલ ચેપ્ટર લેવાનું છે. અને સ્વાધ્યાય 2.5નો પ્રશ્ન નંબર 15 જે આપણે બાકી રાખેલો છે એ જ્યારે વર્ગખંડમાં ભેગા થઈશું ને ત્યારે કરીશું. ઓકે, એ સિવાય આપણું પૂરેપૂરું ચેપ્ટર અહીં પૂર્ણ થાય છે. અસાઇનમેન્ટ પણ આજે આપણે આપી જ દઈએ છીએ. એટલે ચેપ્ટર 2ની પૂર્ણાહુતિ જાહેર કરીશું. હવે નેક્સ્ટ લેક્ચરમાં નવું ચેપ્ટર ચાલુ કરીશું. ઓકે, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત. થેન્ક યુ.